ધોરણ 1 વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 1માં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો આજે આપણે ગુજરાતીમાં પાઠ 6 મજા પડેની સમજ મેળવીશું. મજા પડે. આપણે અગાઉના વિડીયોમાં મૂળાક્ષરો પ, ડ, ટ, અણ, ઈ, હસ્વય અને દીર્ઘયની સમજ મેળવી. તો હવે આપણે આગળ જોઈશું. વાંચો અને લખો. શબ્દોનું વાંચન અને લેખન કરવાનું રહેશે. બનેકાનો બાગ, બાગ. બનેકાનો બાગ, બાગ. કને દીર્ઘય કી, ડને દીર્ઘય ડી, કીડી, કીડી. સનેકાનો સા, ડને દીર્ઘય ડી, સાડી. બ ક, રને દીર્ઘય રી, બકડી. વનેકાનો વા, ગ, તને દીર્ઘય ટી, વાગતી. ઉ ડ, તને દીર્ઘય ટી, ઉડતી. નને હસ્વય ની, સ, ર, અણને દીર્ઘય ઈણી, નિશરણી. ક, ર, વ, ટી, કરવટી. ડનેકાનો ડા, ટ, ર, ડને દીર્ઘય ડી, દાટરડી. બાગ, બાગ. કીડી, કીડી. સાડી, સાડી. બકડી, બકડી. વાગતી, વાગતી. ઉડતી, ઉડતી. નિશરણી, નિશરણી. કરવટી, કરવટી. દાટરદી, દાટરદી. બાગ, કીડી, સાડી, બકરી, વાગતી, ઉડતી, નિશરણી, કરવતી, દાટરડી. આમ શબ્દોનું વાંચન અને લેખન કરવાનું રહેશે. વાંચો અને લખો. મને કાકડી આપી. મનને મને કાકડી આપી. મનને મને કાકડી આપી. મનને મને કાકડી આપી. તમારી સાડી સાડી છે. તમારી સાડી સાડી છે. તમારી સાડી સાડી છે. રાજા કરતાં મારી ગાડી સારી. રાજા કરતાં મારી ગાડી સારી. રાજા કરતાં મારી ગાડી સારી. મનને મને કાકડી આપી. તમારી સાડી સાડી છે. રાજા કરતાં મારી ગાડી સાડી છે. આમ આપેલા વાક્યોનું વાંચન કરવાનું હશે અને તેને જોઈને સારા અક્ષરે લખવાના રહેશે. ઉદાહરણ મુજબ જોડકા જોડો. આપણે શબ્દોનું વાંચન કરીએ. ગાડી, કીડી. ગાડી, ગાડી. કીડી, કીડી. એરણ, એરણ. છીણી, છીણી. કાટર, કાટર. કીડી, કીડી. ગાડી, ગાડી. કાટર, કાટર. એરણ, એરણ. છીણી, છીણી. હવે આપણે સરખા શબ્દો જોડીશું. પહેલો જ શબ્દ છે ગાડી. ગાડીને ગાડી સાથે જોડેલું છે. ગાડી, ગાડી. હવે બીજો શબ્દ છે કીડી. કીડીને આપણે કીડી સાથે જોડીશું. કીડી, કીડી, કીડી. હવે આપેલો છે એરણ. એરણને આપણે એરણ સાથે જોડીશું. એરણ, એરણ. છીણી, છીણી. છીણીને છીણી સાથે જોડીશું. છીણી. છેલ્લો શબ્દ છે કાટર. કાટરને કાતર સાથે જોડીશું. કાટર.
આમ આપણે સરખા શબ્દોના જોડકા બનાવ્યા. ગાડી ગાડી, કીડી કીડી, એરણ એરણ, છીણી છીણી, કાટર કાટર. શબ્દ બનાવો. અહીં કા આપેલો છે. કાને આપણે ન, પડ, તર, બર અને સમ સાથે જોડીશું. આ ફૂલમાં જે કા આપેલો છે તો તેને એની બાજુમાં આપેલા શબ્દ અક્ષરો સાથે જોડીશું. પહેલો શબ્દ બનશે કાનન, કાનન. હવે કાને આપણે પડ સાથે જોડીશું. કાપડ, કાપડ. હવે આપણે કાને તર સાથે જોડીશું તો શબ્દ બનશે કાટર. હવે કાને આપણે બર સાથે જોડીશું તો શબ્દ બનશે કાબર, કાબર. હવે આપણે કાને સમ સાથે જોડીશું તો શબ્દ બનશે કાસમ, કાસમ. આમ કાનન કાનન, કાપડ કાપડ, કાટર કાટર, કાબડ કાબર અને કાસમ શબ્દો બને છે. કાનન, કાપડ, કાટર, કાબડ, કાસમ. શબ્દ બનાવો. બને બડી સાથે, બને કડી સાથે, બને ગડી સાથે, બને મણી સાથે અને બને રણી સાથે જોડીશું. તો પહેલો શબ્દ બનશે બને બડી સાથે જોડતા બનશે બબડી, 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 બબડી. બીજો શબ્દ બનશે બને કરી સાથે જોડીશું તો શબ્દ બનશે બકરી, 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 બકરી. ત્રીજો શબ્દ બનશે બને ગડી સાથે જોડીશું. બને શાની સાથે જોડીશું? ગડી સાથે. તો શબ્દ બનશે બગડી, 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 બગડી. ચોથો શબ્દ બને મણી સાથે જોડીશું તો શબ્દ બનશે બમણી, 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 બમણી. હવે બને રણી સાથે જોડીશું તો શબ્દ બનશે બરણી, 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 બરણી. આમ આપેલા મૂળાક્ષરને બાજુમાં આપેલા શબ્દ સાથે જોડતા શબ્દ બને છે. બબડી, બબડી, બકરી, બકરી, બગડી, બગડી, બમણી, બમણી, બરણી, બરણી, બગડી, બકડી, બગડી, બમણી, બરણી. ઉદાહરણ મુજબ સરખા શબ્દો જોડો. એક ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આપણે સરખા શબ્દોની જોડી બનાવીશું. દાતરડી, દાતરડીને આપણે દાતરડી સાથે જોડેલી છે. જુઓ. હવે બીજો શબ્દ છે કરવટી, કરવટી, દિવસ, દિવસ, મણી, મણી, ઈનામ, ઈનામ, ઈલાજ, ઈલાજ, કિરણ, કિરણ, સિતાર, સિતાર, દિવસ, દિવસ, ઈનામ, ઈનામ, કિરણ, કિરણ, દાતરડી, દાતરડી, સિતાર, સિતાર, કરવટી, કરવટી, ઈલાજ, ઈલાજ, મણી, મણી. હવે આપણે કરવટીને કરવતી સાથે જોડીશું. કરવટી, કરવટી. હવે આપણે દિવસને દિવસ સાથે જોડીશું. દિવસ, દિવસ. હવે મણીને મણી સાથે જોડીશું. મણી, મણી. ઇનામને ઇનામ સાથે જોડીશું. ઇનામ, ઇનામ. ઇલાજને ઇલાજ સાથે જોડીશું. ઇલાજ, ઇલાજ. કિરણને કિરણ સાથે જોડીશું. કિરણ, કિરણ.
સિતારને સિતાર સાથે જોડીશું. સિતાર સિતાર. આમ દાતરડી દાતરડી, કરવટી કરવટી, દિવસ દિવસ, મણી મણી, ઇનામ ઇનામ, ઇલાજ ઇલાજ, કિરણ કિરણ, સિતાર સિતાર. આમ આપણે સરખા શબ્દોની જોડી બનાવી. આમ શબ્દોનો જોડી બનાવવાની રહેશે અને તેનું વાંચન કરવાનું રહેશે. ટપકા જોડી ચિત્ર બનાવી રંગ પૂરો. અહીં ટપકા આપેલા છે ચિત્રમાં, તો ટપકાને જોડવાના રહેશે અને એમાં તમારે મનગમતો રંગ પૂરવાનો રહેશે. આભાર.